સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો યુટ્યુબ એપ પર, જેનાથી તમે હંમેશા અપડેટેડ રહો સૌરાષ્ટ્રની રસધારા ચેનલ સાથે. દ્વારિકાધીશની કૃપાથી આખો યજ્ઞ સંપાદિત થયો મહાભારતનો, આ રાજસૂય યજ્ઞ. અને પછી તો શાલ્વ સાથે ભગવાનનું યુદ્ધ થયું છે 27 દિવસ સુધી. શિશુપાલનો મિત્ર સૌભ નામનું વિમાન લઈને આવ્યો છે, એ અધિપતિ એનો શાલ્વ છે. એક મુઠ્ઠી રાખોડી ખાઈને આરાધન કર્યું છે, વિમાન તોડી આપ્યું છે. મય નામના દાનવે આપેલું હતું. દ્વારકા પર ચડાઈ કરી ભાલાથી ગદાવાળો હાથ કાંપ્યો, સુદર્શન ચક્રથી શિરચ્છેદ છેદ કર્યો છે. ત્યાં દંતવક્ત્ર આવી ગયો, કૌમુદી નામની ગદાનો પ્રહાર કર્યો, એનું રામ નામ સત્ય થઈ ગયું. વિદુરથ આવ્યો છે, ભગવાને સુદર્શન ચક્રથી વિદુરથનું પણ મસ્તક કાપ્યું છે. અને હવે મહાભારતનું યુદ્ધ થતાં પહેલાં બલદેવજીને તટસ્થ બનાવવા હતા. બલદેવજી કહે કે હવે મારે જતું રહેવું છે. બલદેવજી જતા રહ્યા તીર્થયાત્રામાં, પણ બધા તર્પણ બ્રાહ્મણ ભોજન કરાવતા કરાવતા પ્રભાસમાં પણ બલદેવજી આવ્યા છે. પણ એ બલદેવજી જ્યારે નૈમિષારણ્યમાં પહોંચ્યા તો રોમહર્ષણ કથા કરતા હતા. બધા ઋષિઓ બલદેવજી જઈને ઊભા થઈ ગયા, ઋષિઓ પણ રોમહર્ષણ ઊભા ન થયા. એટલે એણે લાગ્યું કે આ બ્રાહ્મણો બધા નીચે બેઠા ને રોમહર્ષણ ઉપર બેઠો, મને જોઈને ઊભા ન થાય. એણે એક દર્ભની સળી મારી, રોમહર્ષણનું મૃત્યુ થયું વ્યાસપીઠ ઉપર. નીચે ઉતારીને રોમહર્ષણનો દીકરો ઉગ્રસ્રવાને બેસાડવામાં આવ્યો. બધાએ કહ્યું કે હવે તમારે પાછું પ્રાયશ્ચિત કરવું પડશે, તમે સુત પૌરાણિકને માર્યા છે. અને એ પ્રાયશ્ચિત માટે ફરી એક વર્ષની તીર્થયાત્રા, ફરી એક વર્ષ તીર્થયાત્રામાં ગયા તો મહાભારતનું યુદ્ધ થઈ ગયું. અને મહાભારતના યુદ્ધ પછી પાંડવોનો વિજય થઈ ગયો. અને પાંડવોનો વિજય થયો અને બધા તીર્થયાત્રામાં ક્યાં ક્યાં ગયા છે બલદેવજી એનું પણ વર્ણન છે, પણ કોયલાણા પાર્ટ 2માં કરશું એનું વર્ણન. અને ભગવાનના 3 મિત્રોમાંથી 1 મિત્રનું ચરિત્ર હવે આવે છે. ભગવાનના 3 મિત્રો, એક કર્મની પ્રધાનતાવાળો મિત્ર અર્જુન, એક જ્ઞાનની પ્રધાનતાવાળો મિત્ર એટલે ઉદ્ધવ, અને એક ભક્તિની પ્રધાનતાવાળો મિત્ર એટલે સુદામા. અને ક્યારેક ક્યારેક બધા સુદામાને ગરીબડો કહે, ક્યારેક સુદામાને કોઈ એમ કહે કે સુદામા દ્વારકાધીશે પોત્યું આપ્યું તું, એ પોત્યું લઈ લીધું. ને સુદામાને મનમાં થયું કે આવો લોભ્યો છે કે મારો મિત્ર મારી પાસે ધોતી લઈ લઈ. અયાચક વ્રત જેણે પાડ્યું હોય ધોતીમાં આશા ન રાખે, એ ઉપવસ્ત્રમાં જીવ ન રાખે. તમે સુદામાના ચરિત્ર ગાવા માટે સુદામાને ગમે એટલો નીચો લઈ આવો, એક તમે સારું વાત જમાવવા માટે સુદામાને નીચા લઈ જાઓ. સુદામાને ગરીબ કેવો એ ગાળ દીધા સમાન છે. સુદામો ગરીબ હોય જ ન શકે. જેની પાસે વિદ્યારૂપી ધન છે એ માણસ ગરીબ હોય જ નહીં. તમારી પાસે ગમે એટલું ધન હોય પણ એ ધન સરકાર ગમે ત્યારે લઈ શકે, પણ વિદ્યારૂપી ધન છે. કવિઓ કહે છે, વિદ્યામાં ભાગ ન પડે. અને પ્રોપર્ટીનો ભાર લાગે, બીજી બધી વસ્તુનો ભાર લાગે, પણ વિદ્યાનો ભાર લાગતો નથી. વ્યયે કૃતે વર્ધત એવ નિત્યમ, જેટલો વ્યય કરો એટલી વધે વિદ્યા. એવી વિદ્યા જેની પાસે છે, એવું ધન છે, એ સુદામા ગરીબ હોય? અરે અમે ખાલી કાશી ભણ્યા તો એ લોકો પૈસા ઢગલો પગમાં કરી દે, તો આ તો કૃષ્ણ કનૈયા સાથે ભણ્યો છે સુદામો, એ ગરીબ હોઈ શકે? પણ આપણે બધા એને ગરીબ ગરીબ કહીને એની વ્યાખ્યા અલગ કરી છે. સુદામો ગરીબ નથી, સૌથી મોટો ઉદાર છે. આ દુનિયામાં કૃષ્ણને જો કોઈએ કંઈક આપ્યું હોય ને તો સુદામાએ આપ્યું છે. સુદામા એના જીવનમાં સુદામા વિશે પૂછવામાં આવે કે સુદામા કોણ છે, કૃષ્ણસ્યા સિત કથા સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ, બ્રાહ્મણોનું ધન છે આ સુદામા.
આપણે સુદામાની વ્યાખ્યા કરીએ છીએ કે એ ગરીબડો હતો, અયાચક વ્રત એને લીધેલું હતું. અને અયાચક વ્રત એને કહેવાય કે તમને કોઈ આપી જાય તો નહીં લેવું, યાચના તો નહીં જ કરવી, માગવું નહીં, છતાં પણ સુદામાને કોઈ આપી જતા તો લેતા નહીં, કે મેં તારું કંઈ કર્મ નથી કર્યું, શા માટે લો, મફતનું એક ક્લેશ માત્ર પણ લેતા નહીં. કોઈ ધરારથી આપી જાય કે નહીં લેવું જ પડશે, એ લેવાનું ધરાર સોંપી જાય ને, છતાં પણ સુદામા કહેતા કે તમારું ગોત્ર બોલો, તમારું નામ બોલો. આખો દિવસ એનો જપ કરે કે જેણે મને 10 રૂપિયા આપ્યું ભગવાન એનું કલ્યાણ કરજે. એવા સુદામા ભગવાન પાસે માગતા કે ભગવાન મને આજે કોઈ કર્મ ન આપતો હું તારું ભજન કરી શકું, ઉઘાડા પગે અપ્રસ્તમાં રહીને ભજન કરતા. અરે યદૃત થયો પ્રપન્ને ને વર્તમાનો ગૃહાશ્રમી, અરે કોઈ સંન્યાસી વ્રત ન પાડી શકે એવું વ્રત પાડ્યું છે. અને પોતાના ઘરે પોતાના સંતાનોની હાલત, તસ્ય ભાર્યા કુચૈલસ્ય, એની પત્નીએ તૂટેલા કપડાં પહેર્યા હતા. માણસ પોતે તૂટેલા કપડાં પહેરી શકે પણ પત્નીને ન પહેરાવી શકે. અને એને તૂટેલા કપડાં પહેર્યા, ક્ષુતક્ષામા ચ તથા વિદા, ક્ષુતક્ષામા ભૂખા પેટે હતી. વિચારો, એ માં તો ભૂખી રહી શકતી હશે પણ એ બાપ કેમ ભૂખો રહ્યો હશે? એ બાપ ભૂખો રહ્યો હોય તો વિચારો એના બાળકો કેમ ભૂખા રહ્યા છે? બાળકોને તો સતત જમવાનું જોઈએ. ક્યારેક કહે કે ચૂલા ઉપર ગરમ થાય છે, તમે બધા સુવો હું વાર્તા સંભળાવું, તમે સુઈ જાઓ ને પછી હું થઈ જશે એટલે ઉઠાડી. બાળકો રાત્રે એમનેમ સુઈ જાય, સવાર થાય ને જમવાની વાત કે રમીને આવો પછી જમાડું. જમવાની જેના ઘરમાં વ્યવસ્થા નહીં, ભૌતિક રીતના સૌથી નબળો પડેલો આ સુદામો, સુદામાના જીવનમાં સતત એક જ વ્રત, હું કોઈનું પણ લઈશ નહીં, કોઈ પાસે માગીશ નહીં, મારું આખું જીવન ભજનમાં લાગે. અને એ સુદામાએ આખું જીવન ભજનમાં કાઢ્યું છે. લાયતા વદને નસા, એની પત્નીનું મોઢું મલિન થઈ ગયું, કહી ન શકે પતિને કે વ્રત તોડો. એ કહી ન શકે એના દીકરાઓને કે તારા ઘરમાં તારા પિતાજી કંઈ કમાતા નથી, ભગવાનના ભજનમાં લાગે એટલે કંઈ છે નહીં. પત્ની પતિવ્રતા સ્ત્રી હતી, પતિરેવ વ્રતમ યસ્યા ઇતિ પતિવ્રતા, જેનું વ્રત જ છે ફક્ત ને ફક્ત પતિની સેવા, પતિ જ જેનું વ્રત છે ને પતિવ્રતા કહેવાય. આ ભારતની આદર્શ નારી એક પણ શબ્દ બોલી નહીં, પણ પેટ અને પીઠ જ્યારે એક થઈ ગયા ને બંનેના બાળકોના, ભૂખના વાંકે મરવા મરવા જેવા એ બાળકો થઈ ગયા, ત્યારે અંદરથી એની પત્ની સુશીલાને થયું કે બાપ ભગવાને અમારી પરીક્ષા લેવી તો આવી લેવાય, અમને કંઈક થઈ જાય તો વાંધો નહીં, અમારા સંતાનોને કંઈ ન થવું જોઈએ. અને મા માટે એનું સંતાન સર્વથી શ્રેષ્ઠ કહેવાય, અને મા માટે એ સંતાન એવા માટે શ્રેષ્ઠ કહેવાય આંખમાંથી પાણી પડી ગયા છે. પણ દ્વારિકા વાળો જોઈ ન શક્યો. દ્વારિકા વાળો સાધુનું રૂપ લઈને આવ્યો. ભક્તમાલમાં કથા છે, નાભાજી લખે છે, નાભાજી કહે છે કે દ્વારકાધીશ એના ઘરે સાધુ બનીને આવ્યા ને કહ્યું કે ભવતી ભિક્ષાન દેહી, અંદર રડતી સુશીલા સુદામાના પત્ની આંખમાંથી આંસુ લૂછી નાખ્યા, બહાર જઈને હાથ જોડ્યા કે મહારાજજી આજે ભિક્ષા નહીં આપી શકીએ. અને કહ્યું કેમ? સુદામાના પત્ની વિચાર્યું કે અમારા ઘરમાં કંઈ છે નહીં, એવી વાત થશે ને કોઈ મદદ કરી જશે તો એ મારા પતિનું અયાચક વ્રત તૂટી જશે. અને ત્યારે એણે કહ્યું કે અમારા ઘરમાં સૂતક છે મહારાજજી, કે જન્મનું સૂતક છે કે મરણનું સૂતક છે, કે જન્મનું છે કે દીકરો જન્મો કે દીકરી, કે દીકરો પણ નથી જન્મો ને દીકરી પણ નથી જન્મી, અમારા ઘરે દરિદ્રતા જન્મી છે. એવું કે આ સુદામાનું ઘર છે? તો કે હા, પેલા દ્વારિકાધીશના જે મિત્ર છે એ સુદામાનું ઘર છે? કે દ્વારિકાના નાથના મારા પતિ મિત્ર? તો કે હા, સાંદિપનીના આશ્રમમાં ઉજ્જૈનમાં બે સાથે ભણ્યા. આજ પહેલી વખત સુદામાની પત્નીને ખબર પડી કે મારો પતિ દ્વારિકાનાથનું ભજન કરે ને, જેનું એ ભજન કરે એની સાથે ભણતો. વિચારો, આ સુદામો કેટલો અંદરથી ભગવાન સાથે એકાકાર હશે. એને કોઈ દિવસ ઓળખાણ પણ ન આપી કે દ્વારિકાનો નાથ મારી સાથે ભણતો. આપણા તો ધારાસભ્યનો પીએ ઓળખીતો હોય તો 5 લોકોને કહે કે એ આપણો મિત્ર છે ધારાસભ્ય. અને પહેલી વખત સુદામાની વાત સાંભળી કે મારા પતિ ભણેલા છે, જેનું ભજન કરે, દ્વારિકાના નાથના રસ્તે જે જાય એ કોઈ ખાલી નથી આવતો, બધાના મનના સંકલ્પ પૂરનારો પરબ્રહ્મ પરમાત્મા છે, એની સાથે મારા પતિ બેણા છે. ને સુદામા ઉઘાડા પગે આવ્યા, રામ રામ સ્મરણ કરતા. અને સુદામાને કહ્યું કે ઓલો દ્વારિકાના નાથ છે, તમે જેનું ભજન કરો એ તમારી સાથે ભણતા? દેવી તમને કોણે કહ્યું? કોઈ સંન્યાસી આવીને કહી ગયા. કહ્યું કે હા, એ મારી સાથે ભણતા. તો તમે એકવાર એને મળી આવો ને. ત્યારે કહ્યું કે દેવી મળવા જાઓ ને, અત્યાર સુધી હું મળવા નથી ગયો ને, હવે મળવા જાઉં તો એનો મતલબ હું માગવા જાઉં, અને હું માગવા જાઉં તો મને માગવું અને મરવું બે સમાન છે, મારા માટે તો અયાચક વ્રત છે દેવી, હું ન જઈ શકું. અને ત્યારે
આંખોમાંથી આંસુ, બંનેના લોકોના આંખોમાંથી આંસુ પડતા હતા. અને ત્યારે બે શબ્દો કીધા છે, અને આ બે શબ્દોના કારણે સુદામાને જવાની ઈચ્છા થઈ કે ચાલો હું જઈ આવું. કહ્યું કે તમારું આ વ્રત છે, વ્રતનો મહિમા શું, વ્રત કરવાથી ફાયદો શું, એનું ફળ શું, એનું મહાત્મ્ય શું, કે વ્રતો કરવાથી ભગવાનની પ્રાપ્તિ થાય. તો આ ભગવાન સાક્ષાત દ્વારિકામાં બિરાજે, જો એને તમે મળવા ન દઈ શકો, તમારું વ્રત તમને બાધા કરતું હોય, અયાચક વ્રત, તો એ વ્રત નકામું છે તમારું વ્રત. અયમ હિ પરમો લાભ ઉત્તમ શ્લોક દર્શનમ, આ જ મોટો લાભ છે સારા માણસોના દર્શન કરવા. તો અખિલ બ્રહ્માંડનો માલિક છે, જઈ આવો. પણ તમારે ક્યાં ક્યાંય માગવા જવું, તમારે તો દર્શન કરવા જવાને. અને એને ઉદાહરણ આપ્યા છે કે માણસ જ્યારે કોઈ મંદિર બનતું હોય ને પૈસા આપે મંદિરમાં, તો અમુક લોકો પુણ્ય કમાવા માટે આવે કે અમને પુણ્ય મળે એના માટે પૈસા આપે, અમુક લોકો પ્રતિષ્ઠા કમાવા માટે પૈસા આપતા હોય કે મારું નામ થાય ગયો એટલા લાખ રૂપિયાને આપ્યા મંદિરમાં, અને ત્રીજો માણસ એવો હોય કે એને પૈસાની ન હોય, એને પુણ્યની ન હોય, એને પ્રતિષ્ઠાની પણ ન હોય, મારો ભગવાન પ્રસન્ન થાય ને એટલે હું પૈસા આપું છું. એક જ પૈસા આપવા એક જ કામ છે, પણ ધ્યેય જુદા જુદા છે. એકનો ધ્યેય પ્રતિષ્ઠાનો ધ્યેય, એકનો પુણ્યનો ધ્યેય, ને એકને ભગવાનને પસંદ રાખવાનો ધ્યેય. ભગવાનનું જ છે ને ભગવાનને આપવું, એમ ધ્યેય અલગ અલગ હોવા જોઈએ. એમ તમે દર્શને જાઓ, તમારો ધ્યેય ક્યાં માગવાનું છે. અને જો આ અયાચક વ્રત તમને રોકતું હોય તો ભગવાનની પ્રાપ્તિમાં આ વ્રતની કોઈ મહત્તા નથી. પણ રડતા રડતા બોલો કે દેવી, રિક્ત પાણૌ ન ગચ્છે દેવતામ રાજાનામ ગુરુ, રાજા પાસે, દેવતા પાસે, ગુરુ પાસે ખાલી હાથે ન જવાય. આ બ્રાહ્મણ કેટલો સિદ્ધાંત સમજતો હતો, ઘરમાં તો કંઈ છે નહીં, એ મારા કાળિયા માટે, મારા દ્વારિકાધીશ માટે શું લઈ જાઉં મારા કૃષ્ણ માટે. બંને લોકો ઘરમાં એક પણ સામગ્રી નહોતી, બંને લોકો રડતા હતા. અને પાડોશના બેને આ સૂર સાંભળી દીધો. નાભાજી કહે કે ચાર મુઠ્ઠી પમા લઈને બાજુના બેને આપ્યા, ના પાડી શું છે, મારા પતિનું વ્રત તૂટી જાય, તમે મને મદદ કરો. તો વિચારો, મદદ કરવા આવે તો મદદ લે નહીં, કોઈ સામેથી આપે તો એ ગ્રહણ ન કરે. આને કહેવાય સુદામા કરતા એની પત્ની શ્રેષ્ઠ કહેવાય. કહ્યું કે નહીં, અમે નહીં લઈએ. ત્યારે કહ્યું કે ઉછીને આપું છું, તમારે ત્યાં થઈ જાય ત્યાં તો પાછા આપી દેજો. અને ચાર મુઠ્ઠી પવા આપ્યા, પણ સુદામાના ઘરમાં એક એવું વસ્ત્ર હતું નહીં જે વસ્ત્રમાં સારી રીતે બાંધી શકે. પોટલીઓ બાંધી, કાણાવાળા ધોતિયાઓના ટુકડાઓ કરીને પોટલી બાંધી, અને પોટલી બાંધીને દ્વારિકાના નાથને મળવા માટે નીકળ્યા છે. પત્નીએ રડતા રડતા બોલા કે હે દ્વારિકાના નાથ, મને તારા ઉપર વિશ્વાસ છે, તારે અહીંયા મારો પતિ આવે છે, આ એકદમ નિખાલસ, અને એને એના જીવનમાં કોઈ દિવસ કોઈ પાસે યાચના નહીં, તારું જ ભજન કર્યું છે, તારું ભજન કરતા કરતા તને મળવા આવે છે. એનું સુખ લકડી શરીર છે ને એને કંઈ ન થાય, જો એને કંઈ થઈ જશે તો હું મારા દીકરાઓને મોટા કેમ કરીશ, તારી પર ભરોસો રાખું છું. ત્યાં સુધી મારા પતિ હેમ ક્ષેમ પાછા નહીં આવે ને, હું જલનું એક બુંદ નહીં પીવું, હું પાણી નહીં પીવું. હે દ્વારિકાના નાથ, આની રક્ષા કરજે, લાજ રાખજે. અને આજે તે સુદામાં નીકળ્યા છે શ્યામ સુંદરને મળવા માટે. હાથમાં પોટલી છે, લાકડી લઈને એ સુદામો પોતાની એ અવસ્થાને ધ્યાનમાં લઈને ધીરે ધીરે પોરબંદરથી દ્વારિકા તરફ નીકળ્યા છે. चले श्याम सुंदर से मिलने सुदामा, चले श्याम सुंदर से मिलने सुदामा, चले श्याम सुंदर से मिलने सुदामा, चले श्याम सुंदर से मिलने सुदामा. आत जात मन में जपे દ્વારિકા છે. અને એ સુદામા દ્વારિકાના એ ધામમાં પહોંચી ગયા, અને ભગવાનના રાજમહેલ ની આગળ આવીને ઉભા રહ્યા. કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
દર્શનમ મહિય કથમ સ્યાત ઇતિ ચિંતનમ, ઇતિ ચિંતયન, જેનું ચિંતન જ છે કે કૃષ્ણના દર્શન મારે કેમ થાય, એવા સુદામાએ દ્વારપાલોને વિનંતી કરી કે અત્યારે ભગવાન કોઈને મળે નહીં, એ કહેજો તો ખરા કે એક એનો મિત્ર આવ્યો છે, મારું નામ આપજો સુદામા. આ દ્વારપાલોને જો જય વિજયની જેમ ક્યાંક શ્રાપ ન મળી જાય, અને દ્વારપાલોએ સીધા જ દ્વારિકાના મહેલમાં પ્રવેશ કર્યો અને ભગવાનને જઈને છડી પોકારી છે કે દ્વારિકાના નાથ, તમારો કોઈ મિત્ર આવ્યો છે, નામ કહે છે સુદામા. ખાલી સુદામા નામ સાંભળ્યું ને ત્યાં તો દ્વારિકાધીશ ઉઠી અને ભાઈગા ઉપસ્ત્ર નીચે પડી ગયું. તોયડા છે સુદામાને ભેટવા માટે. બ્રાહ્મણો જે બ્રાહ્મણ ને ઈષ્ટ માને ભગવાન, હજી તો બધી રાણીઓ લેવા જાય ગંગા જળ યમુના જળ, આંખમાંથી આંસુ પડ્યા, સુદામાનું પાદ પ્રક્ષાલન થઈ ગયું. દેખી સુદામા કી દિન દશા અને કરુણા નિધિ કરુણા કર કે રોય, પાણી ભરાત કો હાથ છુયો નહીં, હરે રે નૈનાન કે જલ સે બગધો, અંગડા ધોવે છે કોટ રાણી રે, અંગડા ધોવે છે ના આઠ કોટ રાણી રે, જેજીએ ના પાણી લાવર છે રૂપમાણી રાણી રે, દર્શન કરવા નાથ ના પુણ્યનો પુંજ છે એ સુદામાની ખૂબ સેવા કરી, ઉપવસ્ત્ર, નવી ધોતી, બધું આપ્યું, બધી વાતો જીતો કરી. કહ્યું કે હવે સુદામા પેલા જમી લે, મને ખબર છે કે તારે પહેલેથી જ તને જરાય નૈવ અતિ પ્રિય છે વિદ્વન ધનેશુ વિદિતમ હિમે, મને ખબર છે નાનપણથી તને ધન પ્રત્યે આકર્ષણ રહ્યું જ નથી, તારી સ્થિતિ મેં જોયું, તું અપરસમાં રહીને તું ઉઘાડા પગે ત્યારે પણ જપ કરતો, આજે પણ જપ કરે છે, અને પછી 56 ભોગ જમાડવા બેઠા ને જ્યારે 56 ભોગનો કોળિયો મુખ ઉપર ગયો, સુદામાના હાથમાંથી કોળિયો પડી ગયો, આંખમાં આંસુ આવી ગયા, અને સુદામા સુદામા કૃષ્ણ બે વાર કહી ગયા તો આંસુ લૂંચી નાખ્યા એણે, કે કદાચ આ મારા આંસુ પડવાથી કદાચ મારી ગરીબીને ઓળખી જશે, તો ક્યાંક મને કૃષ્ણ કંઈક આપી દેશે ને તો હું મારું અયાચક વ્રત તૂટી જશે. આંખમાંથી આંસુ લૂછીને કહ્યું કે યાદ છે આપણે ગુરુના આશ્રમમાં રહેતા ને એ તમે મને જમાડતા, હું તમને જમાડતો, દ્વારિકાધીશ મને એ યાદ આવી ગયું. કૃષ્ણને ખબર પડી ગઈ કે આ બ્રાહ્મણ જમી નહીં શકે, મારે જમાડવો જ પડશે. ભગવાને કોડિયા મુખમાં આપ્યા છે, ક્યાં નહીં જમે, જેના બાળકો ભૂખા હોય, જેની પત્ની ભૂખી હોય, એવો પિતા કે એવો પતિ થોડો જમી શકે,
કોળિયા ખવડાવ્યા અને પછી કહ્યું કે આ 56 ભોગ આગળ મારા પોટલું શું કહેવાય, 4 મુઠ્ઠી પવા, અને આ 4 મુઠ્ઠી પવા કોઈ સામાન્ય છે નહીં. શ્રીધર સ્વામીજી કહે, મન બુદ્ધિ ચિત્ત અને અહંકાર છે. મન બુદ્ધિ ચિત્ત અહંકાર તમે ભગવાનને અર્પણ કરી જ ન શકો. ભગવાન જો કૃપા કરીને સામેથી ખેંચી લે તો મન બુદ્ધિ ચિત્ત અહંકાર તો સમર્પિત થઈ શકે. અહીંયા કૃષ્ણએ પણ સામેથી ખેંચ્યા છે. સ્વયં જહાર કિમ, શું છે એમ કરીને ભગવાને પોટલી ખેંચી લીધી. મન બુદ્ધિ ચિત્ત અહંકાર સુદામાના લઈ લીધા અને જેવી જ એ પોટલી ખોલી અને એમાંથી એક જ મુઠ્ઠી ખાધી છે. ઇતિ મૃષ્ટિમ સકૃત જગદ્વા દ્વિતીયામ જગમુ આદદે, એક ખાધી જાય તો પકડી દી રાણીઓ બધી, હવે રહેવા દો ભગવાન, અમને સેવામાં મોકલશો. અને આ સુદામાને સંપૂર્ણ વૈભવ આપી દીધો. ને બધા લોકો એમ કહે કે સુદામાએ એના દાળિયા ખાધા હતા, સુદામાએ એના ચણા ખાધા હતા, એટલે ભગવાનને દરિદ્રતા મળી. આ કોઈ શાસ્ત્ર પ્રમાણ વાત નથી, પણ કોઈ સંતના મુખેથી સાંભળેલી વાત છે. તમને ગળે ઉતરે કે ન ઉતરે, પણ મને તો ગળે ઉતરે છે. એક ડોશીમાં હતા અને જંગલમાં રહેતા, જેનું જીવન ભજન જ હતું, ખાલી ચણા 2-5 પલાળે પાણીમાં, અને પડાલેલા પાણીમાં પડેલા ચણા, એ પલાળેલા ચણા જ ગ્રહણ કરે ને 2 ગ્લાસ પાણી પીવે ને એમાં પેટ ભરાઈ જાય. એ ચણાની પોટલી માથા નીચે રાખીને ડોશીમાં એક કોટરીમાં સૂતા હતા. કોઈ એક ચોર નીકળ્યા, એને લાગ્યું કે આ સોના મહોરની પોટલી લાગે, ઉપાડીને ભાગી ગયા. ડોશીમાં કે એમાં મારું આખું જીવન છે. તો એ ચોર તો સામીડાની ચોર, ત્યારે આને શ્રાપ આપ્યો કે મારા જે ચણા ખાય એને દરિદ્રતા આવે. અને એ ચણાની પોટલી નદી પાસે જઈને ચોરોએ ખોલી ત્યારે ખબર પડી કે આ તો ચણા છે. એ પોટલી ત્યાં મૂકીને જતા રહ્યા ચોર. અને એમાં સાંદીપનીના પત્ની આવ્યા ને એને એ પોટલી જોઈ, ચણા હતા અને એ ચણા હતા ને બહુ સારા હતા, એટલે પાણીમાં ધોઈ એને પવિત્ર કરીને લઈ આવતા હતા. ત્યાં સુદામા અને કૃષ્ણ સામે મળ્યા. કે અમે યજ્ઞના કાષ્ઠ સમિદા લેવા જઈએ છીએ, કે તમારો નાસ્તો તો બનાવી નથી શકી હું, તમારે આખો દિવસ ત્યાં રહેવું પડશે, લ્યો આ ચણા છે, પણ મને રસ્તામાંથી મળ્યા, મેં પવિત્ર એને સાફ તો કર્યા છે, પણ એકવાર તમે ગાયત્રી મંત્ર બોલી અને પછી આ ચણા લેજો. પાણી છાટી મંત્ર બોલ્યા પહેલાં ન લેતા, કેવા હોય કેમ કંઈ ખબર ન પડે. અને સુદામાને બે લઈને ગયા, અને જ્યારે વરસાદ આવ્યો, કૃષ્ણ ઉપર હતા સુદામા નીચે હતા, ત્યારે ગાયત્રી મંત્ર બોલીને જલ છાંટ્યું ને ચણા ઉપર હાથ રાખ્યો, ત્યાં અંદરથી 6ઠી ઇન્દ્રિય જાગૃત થઈ ગઈ ને અંદરથી બધું આવી ગયું મનમાં કે આ તો કોઈ ડોશીના ચણા હતા, ને જે ખાય એને દરિદ્રતા પ્રાપ્ત થાય. હું કદાચ આ નીચે કોઈ બીજી કોઈ જગ્યાએ રાખી દીધું, કીડી મકોડા ખાશે એને દરિદ્રતા આવશે, મારો કૃષ્ણ ખાશે એને દરિદ્રતા આવશે, મારે તો એને રાજાથી રાજ બનાવવો છે. ટોટલી ચણા સુદામા એકલા ખાઈ ગયા, બીજા એક પણ વ્યક્તિને દરિદ્રતા ન આવે, અરે કીડી મકોડા ન આવે, એક પક્ષીને પ્રાણી ન આવે, મારો દ્વારકાધીશ તો રાજાથી રાજ બનાવવો છે. કદાચ જો ચણા ખવડાવી દીધા હોત ને તો કૃષ્ણ રાજાથી રાજ ન બને. કૃષ્ણને રાજાથી રાજ બનાવવાની પાછળનું સૌથી મોટું યોગદાન સુદામાનું છે. અને આપણે સુદામાને વિશે વિચારીએ કે દાડિયા ખાઈ ગયો તો, એટલે અરે વાસ્તવિકમાં ભગવાનને મળવું હોય તો પહેલું પગથિયું છે એ દુઃખ છે. તમારા જીવનમાં દુઃખ આવે તો સમજવાનું કે ભગવાનને મળવાનો રસ્તો થઈ ગયો છે. અને એ સુદામા આજે કહે કે હવે રજા લઉં છું, અને એ રજા માટે સુદામા નીકળ્યા ત્યારે એને ચલાવ્યા છે. બીજા માટે બધા સોનાનો રથ લઈ જતા, પણ એને માટે ચલાવ્યા છે કે આવો પવિત્ર બ્રાહ્મણ મારી દ્વારિકામાં ચાલે તો આ ભૂમિ પવિત્ર થઈ જાય. દ્વારિકા ભૂમિ પાવન કરી, અને અંતિમ સમયે જ્યારે પગે લાગ્યા ને કૃષ્ણ, ત્યારે પોપતાની ઉપર રહેલું ઉપવસ્ત્ર હતું ને, એ ઉપવસ્ત્ર જે ઓઢાડ્યું હતું એ જ પાછા કૃષ્ણને એ ઉપવસ્ત્ર ઓઢાડી દીધું. પોતાને જે ઓઢાડ્યું ન જોઈએ કનૈયા તારું કઈ, અને 2 હાથ માથે મૂકી અને આશીર્વાદ આપ્યા કે મેં આ જીવન જેટલું અયાચક વ્રત કર્યું ને એનું પુણ્ય જા કૃષ્ણ તને આપીએ, યુગો યુગો સુધી તારી કીર્તિ ગવાશે. આજે દ્વારિકાધીશનો જય થાય તો સુદામાના કારણે. અઘરામાં અઘરી બાબત છે, કોઈ એમ કહી તો બતાવે કે હું મારું પુણ્ય તમને આપી દઉં. પૈસા આપવા સહેલા છે, બીજું બધું આપવું સહેલું છે, પણ પુણ્ય આપવું અઘરું છે. આ ભારતનો બ્રાહ્મણ જ કહી શકે, અસ્તુ પુણ્યાહમ અસ્તુ કલ્યાણમ કર્મ રિદ્યતામ. ભગવાન પણ 2 વસ્તુ બનાવી નથી શકતો, ભગવાનની પણ તાકાત નથી. મને બતાવશો કોઈ એક પણ પુરાણમાં કે ભગવાને આશીર્વાદ આપ્યા હોય કે તારા પુણ્યની વૃદ્ધિ થાય, એક પણ જગ્યાએ નહીં. પુણ્યની વૃદ્ધિ તો ફક્ત બ્રાહ્મણ જ કહી શકે, અસ્તુ પુણ્યાહમ. બ્રાહ્મણ શા માટે એટલો સમૃદ્ધ નથી હોતો? કારણ કે એના જીવનમાં જેટલું પણ પુણ્ય કરે ને કોઈ પગે લાગે એટલે 2 હાથ મૂકીને આશીર્વાદ આપી દે કે જા તમારું કલ્યાણ થાય. જે પુણ્યનો પુંજ ભેગો રાખતો જ નથી એને કહેવાય બ્રાહ્મણ. અને મુખ ઉપર હાથ ફેરવો સુદામાએ કૃષ્ણને કે બહુ યુદ્ધ કર્યા કાના, હવે મારા સોગંદ છે યુદ્ધ કરતો. અને પછી ભગવાને એક પણ યુદ્ધ નથી કર્યું. ભગવાનની 70 વર્ષ પૂર્વે જ્યારે સુદામા ત્યાં હાજર હતા, સ્પેશિયલ સુદામાને પાછા બોલાવ્યા હતા, અને આ સુદામાને
પગે લાગ્યા ત્યારે આખા આશીર્વાદ આપી આખું પુણ્યનો ઢગલો આપી દીધો સુદામાએ. કીર્તિ તારી ગવાશે. અને આ સુદામા જ્યારે પોતાના ઘરે પાછા આવતા હતા અને રસ્તામાં વિચાર કરતા હતા, અમુક કથાકારો કહે કે એમ વિચારતા હતા કે મને આ ઉપવસ્ત્ર આપી દીધું હોત તો સોનાનું હતું, તો મારું જીવન નીકળી જાત, આ એટલો લાલચું થઈ ગયો, એટલો લોભી છે દ્વારકાનો નાથ, એવું સુદામો વિચારે જ નહીં. અયાચક વ્રત જેણે લીધું છે. ભાગવતજીમાં શ્લોક ટાંક્યો છે. વ્યાસજી કહે કે સુદામાએ વિચાર્યું કે ભગવાન મને કે કંઈ ન આપ્યું, હું રાજી થયો તે મને કંઈ ન આપ્યું હોય, અને મને જો આપવું જ હોય ને તો હે મહાનુભાવેન, હે ગુણોના ભંડાર, તારે મને જો આપવું હોય તો એટલી વસ્તુ આપ. એ માગ્યું છે, પણ શું માગ્યું છે સુદામાએ? કારણ કે અયાચક વ્રત કર્યું હતું ને એ વ્રતનું પુણ્ય તો આપતા આવ્યા હતા, વ્રત પૂરું થઈ ગયું હતું. જેને કહેવાય ઉદ્યાપન કરનાર કહ્યું હતું, જે વ્રતનું પુણ્ય છે બધું મારા દ્વારકાધીશને મળે, અને હવે રસ્તામાં જતા હતા તે મને કંઈ ન આપ્યું, બહુ સારું થયું. ભગવાન માનસિક રીતે કર્યું કે મારે શું જોઈએ છે, તો ફક્ત ને ફક્ત સુદામાએ માગ્યું છે. તસ્યૈવ મે સૌરદ સખ્ય મૈત્રી દાસ્યં પુનર્જન્મનિ જન્મનિ સ્યાત્, મહાનુભાવે ન ગુણાલયેન વિષજશસ્ત પુરુષઃ પ્રસંગઃ. મારે બીજું કંઈ ન જોતું, સત્પુરુષઃ પ્રસંગઃ, મને કોઈ સંતનો, મને કોઈ તારા પ્રેમી ભક્તોનો સત્સંગ કરાવી દેજે. મારે પ્રેમી ભક્તોના સત્સંગ સિવાય કૃષ્ણ કંઈ ન જોતું. જો તું મારો મિત્ર હોય, મારા ઉપર પ્રેમ કરતો હોય, મારી હિતેચ્છા રાખતો હોય, તે મને કંઈ નથી આપવું, આપવું હોય તો કોઈ સાધુ પુરુષનો સંગ આપજો, કોઈ સત્સંગીનો સંગ આપજો. ઘરે ગયા તો ઘરે મહેલ બની ગયા હતા, પણ સુદામાએ મહેલમાં પ્રવેશ પણ નથી કર્યો. બુભુજે નાતિ લંપટ, આ કોઈ લંપટ વ્યક્તિ નથી, પદાર્થમાં લંપટ થાય એવો વ્યક્તિ છે નહીં. અને પરીક્ષિતજી કહે કે વાસ્તવિકમાં સુદામા જેવો બ્રાહ્મણ થાય નહીં. ત્યારે શુકદેવજીના શબ્દો છે, બ્રાહ્મણો પ્રભવો દેવમ ન તેભ્યો વિદ્યતે પરમ. સુદામા જેવો બ્રાહ્મણ કોઈ થયો નથી અને થાશે નહીં. અમે ક્યારેક ક્યારેક પ્રાર્થના કરીએ કે હે પરબ્રહ્મ પરમાત્મા, હે દ્વારિકાના નાથ, ભલે અમે સુદામા ન બનીએ, પણ સુદામા જેવો એકાદો છાંટો તો અમારામાં આપજે કે અમે ક્યારેક ક્યારેક કંઈ ત્યાગ કરી શકીએ. બાકી જીવનમાં પ્રાપ્તિ થતી હોય પછી ત્યાગનો દરવાજો બંધ થઈ જાય, ત્યાગનો અંદરથી ઈચ્છા જ ન થાય કે ત્યાગીએ. અને આવો ત્યાગનો ઈચ્છો આવે એટલે ઈચ્છા આવે એટલે મેં આમ સંકલ્પ જ કરી લીધો છે માનસિક કે વ્યાસપીઠના જે જે ભગવાન વ્યાસપીઠને કૃષ્ણને બધા જે અર્પણ કરશે એ હું મારા ઘરે એ પૈસો લઈ જ નહીં જાઉં. જે ગામમાં કરીશ, જે જગ્યાએ કરીશ, જે સ્થાનોમાં કરીશ, ત્યાં ને ત્યાં કોઈ કૃષ્ણનું કાર્ય થવું જોઈએ, એની ગાયોનું થવું જોઈએ, એના જ્ઞાનનું થવું જોઈએ. અને છેલ્લે કંઈ ન થાય તો જે દ્રવ્ય વધે એનો સદુપયોગ થવો જોઈએ, એનું સત્કાર્ય થવું જોઈએ. અને એ સત્કાર્યથી સુદામા જેવી વૃત્તિ ઉત્પન્ન થાય ને એવા સુદામા જેવા અમે બનવાનો પ્રયત્ન કરીએ તો કૃષ્ણ તો કદાચ મળે કે ન મળે, પણ મુરલીધરની કૃપા થોડીક થઈ જાય ને ફક્ત, એ પ્રત્યક્ષ ન મળે તો કંઈ નહીં, એની અનુભૂતિ થઈ જાય તો પણ કાંઈ વાંધો નહીં. સૂર્યગ્રાસ ગ્રહણ આવ્યું છે. એકવાર કુરુક્ષેત્રમાં સમંતક પંચક તીર્થ છે, જ્યાં પરશુરામજીએ લોહીના ખાડાઓ ભરી દીધા હતા, ક્યાં કુંડ બનાવી નાખ્યા હતા, અને ત્યાં એ જગ્યા ઉપર સૂર્યગ્રહણ આવ્યું ને બધા લોકો એકત્રિત થયા. અને એમાં વસુદેવજી અશ્વમેધ યાગ કર્યા છે, ત્રણ અશ્વમેધ યાગ કર્યા છે. અને એ કુરુક્ષેત્રમાં આજે બધા યશોદા આવ્યા છે, નંદબાબા આવ્યા છે, રાધાજી આવ્યા છે, બધા મળ્યા. રાધા તો રુક્ષ્મણીને એવી ભેટી ગઈ કે વાત ન પૂછો. અને રાધાજીના આની બધી વાતો ગોપીઓએ સાંભળી, આ ગોપીઓની વાતો બધાએ સાંભળી, રુક્ષ્મણીજીને પ્રાર્થના કરી કે કૃષ્ણજી હે દ્વારિકાધીશ, હવે તો આને પટરાણી તરીકે લઈ લ્યો. ત્યારે ભગવાને કહ્યું કે તમે બધી પટરાણીઓ આ યુગમાં મારી સાથે રહી, પણ આ રાધાએ તો 100 વર્ષ સુધી તપ કર્યું છે. ગર્ગસંહિતાની કથા છે કે હવે હું જેટલા યુગોમાં પણ મારી મૂર્તિની સ્થાપના રહેશે એની બાજુમાં સત્યભામા કાલિંદી કે રૂકમિણી નહીં, રાધા જ રહેશે યુગો યુગો સુધી મારી